સંસાર પરિભ્રમણનો હેતુ કે સુખ દુઃખનો હેતુ દેવો નથી. કુલદેવીની પૂજા કરી, ગોત્રદેવની પૂજા કરી, પછી જો નારાજ થઈ જશે ને તો છોકરો નહીં થાય, છોકરી થશે. આવું મેં સાંભળ્યું છે. આવો કે કુલ દેવતાની એ કરવાની, નૈવેદ્ય કરવાના. હમણાં પ્રેગ્નન્સી રહી છે તો બરાબર કરજો તો નિર્વિઘ્ને બધું પાર. એમ સુડીજી કે છે, હું નથી કહેતો કે કોઈ દેવી દેવતા સુખ દુઃખ નથી આપવાના. કોઈ કાલ ઉપર બી નહીં છોડ, આવું જ કાલ લબ્ધિ હશે, આવું જ એવું બી નથી. અને કોઈ મિત્ર પણ તને સુખ નથી આપતું ને કોઈ શત્રુ પણ તને દુઃખ નથી આપતું. કશું જ નથી. તારું મન જ તને સુખી કરે છે ને તારું મન જ તને દુઃખી કરે છે. આનાથી મુનિ યાદ આવી જાય, સૈનિકને ઉપદેશ આપે છે જે પ્રભુએ ભાવના બોધમાં મોક્ષમાલામાં મૂક્યું છે. આનાથી મુનિના એમાં તું જ તારો મિત્ર છે અને તું જ તારો શત્રુ છે. અર્થાત તું જ તને સુખ આપે છે અને તું જ તને દુઃખ આપે છે. તાત્કાલિક નહીં હોય તો પેલું એફડી બેફડી કરે એવી રીતે કર્મ સત્તામાં રહે, કર્મ રૂપે પરિણામ આવે ને પછી કર્મના ઉદય રૂપે થાય. પણ એનું કારણ તો તારા જ પરિણામ ને, તારા જ વિચાર. એટલે તું જ સુખ આપે છે તારી જાતને અને તું જ દુઃખ આપે. કોઈ પણ પ્રસંગે, કોઈ બી ઘટનાએ મનનો અભિગમ કેવો રાખો. જાણું છું હું કરું કે પૂરું કરી દઉં? હા, આટલું પૂરું કરી દઉં. તો મનનો અભિગમ કેવો રાખવો એ તો તારા ઉપર જ નિર્ભર. એ કર્મ નક્કી નહીં કરી શકે, એ તારે જ નક્કી. ઘટના તું નક્કી નહીં કરી શકે અને અભિગમ કેમ રાખવો એ કર્મ નક્કી નહીં કરે. ઘટના તું નહીં કરી શકે. સમજો આ શ્લોક પૂરો કરીને કહું કે લાવ બીજા 2 શ્લોક કરે, તમે અટકાવી શકો મને? તમારા હાથમાં જ નથી. કોઈ એને સુખ માનશે, કોઈ એને દુઃખ માનશે, પણ જે બી સુખી દુઃખી, હવે આ ઘટના ઇઝ નોટ ઇન યોર કંટ્રોલ. અને કેવો અભિગમ રાખવો, દ્રષ્ટિકોણ રાખવો એ કર્મ નહીં નક્કી કરે, તું નક્કી કરશે અથવા તારું મન નક્કી કરશે. જે રીતે બોલવું હોય એ વાત એકદમ ક્લિયર છે. અજયભાઈ, પેલું કોઈ બી કોઈ બી વસ્તુ હોય એની ઉપર પેલું MRP લખ્યું હોય છે, એટલે શું? હા, અમને બધાને ખબર હતી. મેક્સિમમ રિટેલ પ્રાઇસ. અને નેટ વેટ બી લખ્યું હોય એટલે શું? વજન. નેટ વેટ, હા, ફાઇનલ વે. એનાથી વધારે કે ઓછું આપો ગુનો. MRP કરતાં વધારે કે ઓછું આપો તો યુ આર ડુઈંગ સમથિંગ રોંગ. વેરી ક્લિયર. દરેક ઘટના ઉપર MRP છે, દરેક ઘટના ઉપર નેટ વેટ છે. સાંભળજો બરાબર. યુ અન્ડરસ્ટેન્ડ ઓલ ધીસ? સિંગાપોરમાં બી હોય કે ના હોય? હોય. નેટ વેટ હોય તો એવરી કમોડિટી હેઝ નેટ વેટ. પછી એનું ઓછું વધતું કરો તો યુ આર ડુઈંગ રોંગ. ઓછું આપો, વેચો કે વધારે વેચો કરીને વેચો, એ એમ જ હોવું જોઈએ. દરેક ઘટના ઉપર હવે એક સાધકે નેટ વેટ અને ફિક્સ મેક્સિમમ રિટેલ પ્રાઇસ MRP રાખી દેવા. આ ઘટનાને આનાથી વધારે વજન નહીં આપવું. આ ઘટનાને આનાથી વધારે મૂલ્ય નહીં આપવું. કારણ કે મેક્સિમમ રિટેલ પ્રાઇસ, સમજો ગ્લુકોઝ બિસ્કિટનું કેટલું હોય તું જ ખાતો હશે, એટલે બી અમે તો ક્રેકર્સ ખાઈએ, કોઈ ક્રીમવાલા ખાઈએ, આવું ખાઈએ. 5 રૂપિયા, ઓકે. અને પેલા દૂધ આવે જેમાં દૂધ નથી પણ દૂધ નામ છે, 10 રૂપિયાનું, કરેક્ટ, રામદેવ બાબાનું, રાઈટ. તો 10 રૂપિયાનું છે. એનું વજન વોટેવર ગ્રામ્સ અને એનું મૂલ્ય 10 રૂપિયા. એ 10 રૂપિયાની ચીજનું આપણે 100 રૂપિયા મૂલ્ય ન કરાય. અને તારું કોઈ અપમાન કર્યું એ 10 રૂપિયાનું છે, એનું 100 રૂપિયા ન કરાય. નેટ વેટ MRP ફિક્સ. તો કે MRP શું સાધકનું? કે જેનાથી મારી શાંતિ ન દબાય તે MRP. કોઈ બી ઘટના એવી રીતે તારે મનમાં નહીં પકડી રાખવી કે જે MRP કરતાં વધારે હોય. વધારે મૂલ્ય કેમ આપ્યું? 10 રૂપિયાનું છે તો દોઢા પણ કેમ કર્યું? 15 કેમ? અથવા પેલો MRP 15 લે તો બી તારે નહીં આપવાના કે આ આટલી તુચ્છ જ છે, આ તે મારું અપમાન કર્યું, એને 10 જ મિનિટ મળશે, વધારે નહીં મળે એને. તે મારા જે 10 રૂપિયા કરોડ રૂપિયા ખાઈ ગયો ને તું, હા, તો એના માટે મેં 3 મિનિટ રાખી છે, એનાથી વધારે વજન નહીં આપવું એને.
એનાથી વધારે આ મૂલ્યનું છે જ નહીં. અરે મારે આત્માનું કરોડોનું અનંતકાલની કમાણીનું કામ કરવાનું છે, તો આ કરોડ રૂપિયા ઉપર હું કરોડ મિનિટો આપું? આ તમે સોડા ને વોટરની જેમ યાદ રાખજો કે વજન વધારે ન આપવું, મૂલ્ય વધારે ન આપવું. તો કે કેટલું આપવું? તો કે તારી મનની શાંતિ દબાઈ ન જાય તેટલું જ આપવું. તારી પ્રસન્નતા, તારું એની જીવ પ્રત્યેનો મૈત્રી ભાવ હનાય નહીં એટલું વજન આપવાનું. કેમ તે આવું કર્યું? બોલાય, એમાં કંઈ વાંધો નહીં. તારું MRP સાચવજે. એનાથી વધારે તારા પરિણામ બગડે તો યુ આર પેઇંગ મોર, યુ આર ગિવિંગ મોર ઇમ્પોર્ટન્સ ટુ ઇટ. નો. બલેલી દિવાસળીને કેટલામાં આપી શકાય? બલેલી દિવાસળીને તો પેલો કે હું 1 કરોડ રૂપિયા આપવા તો ડોબા, તને એનું મૂલ્ય જ ખબર નથી. અને આ સંસારી પ્રસંગને કેટલો ટાઈમ અપાય? તો કે બલેલી દિવાસળી જેટલું. બોલો, આ 10:15 વાગે બી થાકતા નથી આ લોકો. તો આ તો બરાબર યાદ રાખજે, આ મનોનિગ્રહનો વિષય છે આપણું બહુ પિવટલ ઇન આ લાઈફ, એના સાધના એટલીસ્ટ. એના વિના બધું 5 પૈસા 10 પૈસા મળે છે. આખો દિવસ મહેનત કરીએ ને 10 પૈસા કમાઈએ છીએ, એ બી પુણ્યમાં, શુદ્ધ ભાવમાં તો નહીં, પાછું શુભ ભાવ તરીકે. અને મનોનિગ્રહપૂર્વક તું 5 મિનિટ કરશે ને કરોડ રૂપિયા કમાશે. તો તારું MRP બરાબર સાચવજે, તારું નેટ વેટ બરાબર સાચવજે. આમ બરાબર એના ઉપર નેટ વેટ સમજો 500 ગ્રામ લખ્યું હોય અને 100 ગ્રામ જેટલું જ લાગતું હોય તો કહેશે એ ક્યાં ઉલ્લુ બનાતા હે ક્યાં? એવી રીતે તું ઓછું છે ઘટનાનું ને તું વધારે એનું વજન આપે છે તો કહેશે ક્યાં ક્યાં આત્મા કો ઉલ્લુ બનાતા હે ક્યાં? આત્મા કલ્યાણ કરવા માટે નીકળ્યો છે, ઉલ્લુ થોડી બનવું એમ. આનાથી વધારે વજન ના અપાય. તારી કિડની થોડી કંઈ ખરાબ થાય તો કે હા તું બધું કરજે ને, પણ વજન વધારે નહીં આપતો. તારા દેવવંદનમાં આવવું ના જોઈએ, તારી ભક્તિમાં આવવું ના જોઈએ, તારા ધ્યાનમાં આવવું ના જોઈએ, તારી સેવામાં આગળ ના જોઈએ. એનાથી વધારે વજન ના અપાય. આ બહુ ધ્યાન રાખજો, બહુ મહત્વનું. તમે કે મતમાં મોણેકો બિસ્કિટ લઈ આવ્યા હતા કંઈ ખાવા માટે, એટલે એની ઉપર આ નેટવેટ લખ્યું હતું ને MRP મેં કીધું લે આ તો સરસ એક બાનું મળી ગયું, આ એક સરસ સમજાવવાનું કારણ બની ગયું કે આનાથી વધારે મૂલ્ય ન અપાય. હવે જો વધારે અપાય તો આપણે એને ચીટર કહીએ, અને તું વધારે આપશે તો તને ચીટર કહીશું કે તું વિતરાગ ભગવંતોને ચીટ કરે છે. તું એમની પાસે આવ્યો ત્યારે તું એમ બોલીને આવ્યો હતો કે મારે આત્મકલ્યાણ સાધવું છે, અને હવે તું ચીટિંગ કરે છે અને વજન વધારે આપે છે. એવા ચીટિંગ બહુ મજાની છે. રિક્ષા પાસ થઈ, છાંટા ઉડ્યા, શું બગડ્યું? તો મન કેમ બગડ્યું તારું? ફરીથી આખું સીન ફરીથી કહું. રિક્ષા જાય છે, સફેદ કપડાં માંડ હવે 2 જોડી બાકી છે. એકચ્યુઅલી તો એક જ બાકી છે કાલના, બરાબર છે, એક જોડી બાકી છે. અને તમે અહીંયાથી ગયા અને રિક્ષા ગઈ અને કાદવ ઉડ્યો, અને શું બગડ્યું? આ કાદવ મન પર પહોંચ્યું છે કે શરીર પર કપડા ઉપર પહોંચ્યું? તો મન કેમ બગડ્યું? મન કોને બગાડ્યું? રિક્ષાએ કે તે? અરે વાહ, 100 પણ 100. હા, આટલું તને ભાન નથી પડતું કે એને તો કપડાં બગાડ્યા છે, મન તો તે બગાડ્યું છે. બસ એકદમ સ્પષ્ટ. તો બસ પતી ગયું, બીજું શું? બીજા તો બધા નિમિત્ત માત્ર છે. શું કામ એને દોષ આપે છે? જે દંડથી તું ઘડો બનાવે, પેલો ચક્ર ફેરવા માટે દંડ તો જોઈએ ને, એ દંડથી ચક્ર ફેરવે એટલે પછી પેલો ઘડો બને. એ દંડથી તું ઘડો ફોડી પણ શકે. તો દંડને કેમ દોષ બી આપે છે? એ તો નિમિત્ત છે. એ જ દંડથી બનાવી બી શકાય, ફોડી બી શકાય. તો દંડ ઉપર તું કેમ દ્વેષ કરે છે? વાત સમજાય છે? કેટલી સ્પષ્ટ છે કે જે કારણથી સ્કંદકાચાર્યના 500 શિષ્ય ઘાની વિશે પીલાય અને મુક્તિ પામ્યા, એ જ કારણથી સ્કંદાચાર્યના પરિણામ બગડી ને નરકી ગયા. ઘટના એક જ હતી. 500 શિષ્યનું માર્ગદર્શન આપ્યું કે આવા પ્રસંગે આવા ભાવ રાખવાના. એ લોકોએ પાલ્યું, પોતાને સમજાવી ના શક્યા. આવું કેમ તે કરી શકાય?
રાજગૃહીનો એક દ્રમક હતો, એટલે ભિખારી. બિચારા આખા રાજગૃહીમાં ભીખ માંગી પણ એને ભીખ મળી નહીં. એનો એટલો ગુસ્સો આવ્યો કે સાલા આટલી મોટી મોટી હવેલી લઈને બેઠા છે, પણ એની પાસે જઈએ તો તમે શું પહેલું બોલો? માફ કરો ભૈયા. ચાલો શું માફ કરો? પૈસા માંગ્યા છે, માફી નથી માંગી. કારણ માફી આપે તો તારી પાસે માંગેલી જ કોને? માફ કરો ભૈયા, પૈસા આપને તને માફ કરી દઉં હું. ભિખારી કે. પરંતુ એ દ્રમકને એટલો ગુસ્સો આવ્યો કે સાલા આટલી મોટી મોટી હવેલી લઈને બેઠા છે પણ મને ખાલી થોડું ભોજન જોઈએ તો ના આપ્યું. એટલો બધો ગુસ્સો નરક બાંધી લીધી. ખાલી એક દિવસ ખાવાનું ન મળ્યું તો. અને પેલો દ્વારિકા નગરીમાં ઢંઢન મુનિ કે મને કોઈ રાજકુંવર સમજીને આપે તો મારાથી નહીં લેવાય. રાજકુંવર હતા, દીક્ષા લીધી. રાજકુંવર સમજીને એમ કે અરે આ તો આપણા રાજાનો પુત્ર જ, એમ સમજીને ભિક્ષા આપે તો મારે નહીં લેવાની. એટલે મળતી જ નથી. બધા સ્વાગત કરીને એવી રીતે જ આપે. એક જગ્યાએ એ અભિગ્રહ પૂરો થયો એટલે મળી. અને એ બી વચમાં ખબર પડી કે ના આ પણ એના ખબર હતી એને આપી તો પરઠાવી દીધી. અને એ એમના કલ્યાણનું કારણ બન્યું. તમે કઈ ઘટના માટે લેબલ મારી શકશો કે કોઈ ખાવાનું ન આપે તો ક્રોધ આવે ને? એ જ પ્રસંગમાં આત્માનું કલ્યાણ સાધ્યું, બીજાએ એ જ પ્રસંગની અંદર નરક બાંધી. તમે દંડને દોષ નહીં આપો, એનાથી આ ઘડો બન્યો છે. તો આ દંડથી તો બધા ઘડા ફોડી દેવાય. આ દંડ તો ખોટી ચીજ છે એમ તમે કોઈના માટે કોઈ લેબલિંગ નહીં કરતા. તમે ગમે તેટલા દુર્ભાવના કોઈના માટે કરશો પણ એ આવીને સોરી કહેશો ને, એકદમ તમારું માન થોડું પોસાશે ને, તમે બધું માફ કરી દેશો. ચાલો ફગેટ ફગીવ એન ફગેટ. અલ્યા ડોભાઈ એ માફી ન માંગે તો બી આ જ કરવાનું હતું. પણ આમ જરાક તારું માન પોસાયું તો બધું ભૂલી જવા તૈયાર. એની સાથે વેકેશન પર જશે. વાઈફ હજી આગલા દિવસે ઊભા રહ્યા કે જો ભાઈ લેવું લાવો કહી દેવા. હવે કહી દેવાનું મન જ થયું છે બસ. કોલેજ ગયું છે કોઈ? અચ્છા, રોઝ ડે હતો કોલેજમાં. રોઝ ડે, યુ હેવ ટુ ગીવ રોઝીસ. પ્રપોઝ ડે. તમારામાં ગટ્સ નહીં હોય એની વાત નથી કરતો, પણ પ્રપોઝ ડે હતો કે નહીં કોલેજમાં? છોકરાઓ બોલો, આ બધાને તો સારા નકામા છે. યંગસ્ટર્સ બોલો, પ્રપોઝ ડે જેવું હોય. પછી ચોકલેટ ડે, ટેડી ડે. હા, તમે તો જાણો જ ને આ પૂર્વજીનું બધાને કાંઈ ભાન ના પડે આવું બધું. હગ ડે, કિસ ડે, ચાલો છોડી દો. વેલેન્ટાઇન ડે. તમે આનાથી ભરમાશો માં, કારણ કે પછી તમે પ્રેમમાં પડીને લગ્ન કરો ને પછી શું આવશે ખબર? ટિફિન ડે, ચા ડે, ટાલ દે કે ટાવેલ દે જે બોલતા હોય તે. ટાલ દે, ટાવેલ દે, રૂમાલ દે, જીને દે, ડિવોર્સ દે. આવું બધું છે. તમે બિલકુલ ભરમાશો નહીં. મેં તો 2 વર્ષ માસ્ટર્સ કર્યું છે એટલે આ બધું બહુ લફડા નહોતા એમાં, પણ તો બી એક ટ્રેડિશનલ ડે રાખ્યો હતો. ત્યારે હું જેવો એન્ટર થયો ક્લાસમાં બધા કે રાખ્યું છે ઓલવેઝ ઇન ઇઝ ટ્રેડિશનલ ડ્રેસ. તેવું તો હું કોટી પહેરતો હતો, કંપની લેંગા એટલે પેલું સલવાર કમીઝ ઉપર કોટી પહેરતો હતો, PM સાહેબ જેવી એવી પહેરતો હતો. જે મને કોલેજમાં જતા જોયા છે એને ખબર હશે એવી રીતે. એટલે આપણે તો એ જતા હતા કારણ કે મારે બધું બહુ શર્ટ પેન્ટ તરફ નહોતું જવું. એટલે મેં કીધું આવું કરીને આપણે જો ચાલતું હોય ગાડું એટલે એવી રીતે જતો હતો. તો મને શું ખબર કે આજે ટ્રેડિશનલ ડે હતો. તો બધા કહે કે અરે ટ્રેડિશનલ ડે રાખે છે, પ્રોપર ટ્રેડિશનલ ડ્રેસ. પણ આમાં કશે ભરમાતા નહીં. પછી જે દે આવશે ને, મુજે જીને દે એમ કહેશે. તારે કહેવાનું એ વળી કયો ડે? આવું તો કોલેજમાં નહોતો. કોઈ ઘટનાને વધુ મૂલ્ય નહીં આપતા, કોઈ ઘટનાને બહુ વજન નહીં આપતા. બધી ઘટનાને પાસ થવા દેજો. MRP કરતાં વધારે વજન મૂલ્ય નહીં, અને નેટ વેટ કરતાં વજન નહીં. અને રિક્ષાએ કપડાં બગાડ્યા છે, મન તો તે બગાડ્યું છે એ ભૂલતા નહીં. બીજા બધા નિમિત્તો છે, દંડ જેવા છે ઘડાના બનાવવામાં બી ને નાશમાં બી. તું કશું લેબલિંગ કરતો
નહીં. બહુ મહત્વનું છે. સ્કંદકાચાર્યને બધું જોઈએ, બધું બગડશે તો ચાલશે. આ એક લખી પછી હું પૂરું કરી દઉં. બસ, બધું બગડશે તો ચાલશે, મન બગડે તો નહીં ચાલે. આ હું પ્રભુનું જ એક વચનનું ટ્રાન્સલેશન કરું છું. કોઈ પણ પ્રકારને ક્લેશિત થવા યોગ્ય નથી. એનું જ આ સિમ્પલ ટ્રાન્સલેશન છે. બધું બગડશે તો ચાલશે, મન બગડે તો નહીં ચાલે. અંડરલાઇન, સ્ક્વેર એન્ડ સ્ટાર. અને નિમિજી પેલું તમે જે સ્ટાર કરો છો એ સ્ટારને આમ આમ સ્ટાર. એટલે આત્મનિરીક્ષણ કરવું, કઈ ઘટનાથી આપણે ડિસ્ટર્બ થઈ જાય ને કેમ? કારણ કે ડિસ્ટર્બ તો હું જ મારી જાતને કરું. કોઈની પાસે તાકાત નથી મને ડિસ્ટર્બ કરવાની. એ મારા વિતરાગ પ્રભુએ કીધું છે. કોઈ નામાં તાકાત નથી, પણ મારામાં તાકાત છે મને ડિસ્ટર્બ કરવાની. તો કઈ ઘટનાથી ડિસ્ટર્બ થાવ અને કેમ? બસ.